શું તમે ક્લાસરૂમમાં પ્રશ્ન પૂછતા મૂંઝાવ છો? તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન. વિદ્યાર્થી મિત્રો, યુથ એજ્યુકેશનમાં આપણું હાર્દિક સ્વાગત છે. ધોરણ 11 કોમર્સ વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, ચેપ્ટર નંબર 7 જાહેર ક્ષેત્ર, ખાનગી ક્ષેત્ર અને વૈશ્વિક સાહસો. આજે આપણે જાહેર સાહસોનું ત્રીજું અને અંતિમ સ્વરૂપ સરકારી કંપની વિશે પરિચય મેળવીશું. સરકારી કંપનીની સ્થાપના પણ અને સંચાલન, સરકારી કંપનીની સ્થાપના અને સંચાલન કંપની ધારા અનુસાર થાય છે. જેમ કોઈ પણ કંપનીની સ્થાપના અને સંચાલન કંપની ધારા અનુસાર થતું હોય, એમ સરકારી કંપનીની સ્થાપના અને સંચાલન પણ કંપની ધારા અનુસાર થતું હોય છે. સરકારી કંપનીનો હેતુ સંપૂર્ણપણે ધંધાકીય છે, એટલે કે સરકારી કંપનીનો હેતુ સંપૂર્ણપણે કોનો છે? નફાનો છે. સંપૂર્ણપણે ધંધાકીય હેતુ એટલે કે સંપૂર્ણપણે નફાનો હેતુ છે. સરકારી કંપની નફાના હેતુથી સ્થાપવામાં આવે છે. એટલા માટે એ ખાનગી ક્ષેત્ર સાથે હરીફાઈ કરતી જોવા મળે છે, કારણ કે ખાનગી ક્ષેત્રનો હેતુ પણ નફાનો અને સરકારી કંપનીનો હેતુ પણ નફાનો. આમ બંનેના હેતુ એક સરખા હોવાથી બંને એકબીજા સાથે, એટલે કે સરકારી કંપની અને ખાનગી કંપની એકબીજા સાથે હરીફાઈ કરતા જોવા મળે છે. હવે આપણે જોઈએ સરકારી કંપનીનો અર્થ. સરકારી કંપની કોને કહેવાય? તો ભારતીય કંપની ધારા અનુસાર જે કંપનીમાં સરકારની મૂડીનું પ્રમાણ ઓછામાં ઓછું 51% હોય. જોજો, સરકારની મૂડીનું પ્રમાણ ઓછામાં ઓછું કેટલું કીધું છે? 51% હોય એને સરકારી મૂડી કહેવાય. જે કંપનીમાં સરકારની મૂડીનું પ્રમાણ ઓછામાં ઓછું 51%, એટલે કે 51% કરતાં વધુ હોય તો ચાલે, પણ 51% કરતાં ઓછું હોવું જોઈએ નહીં. મિનિમમ 51% મૂડી રોકાણ સરકારનું હોય એને સરકારી કંપની કહેવાય. અથવા આ વ્યાખ્યાને બીજી રીતે લખ્યું હોય તો લખી શકો કે જે કંપનીમાં સરકારનું મૂડી રોકાણ 51% કે તેથી વધુ હોય એને સરકારી કંપની કહેવામાં આવે છે. આમાં બેમાંથી કોઈ પણ વ્યાખ્યા તમે તમારી પસંદગી પ્રમાણે લખી શકો, બંનેનું મિનિંગ એક જ થાય. બરાબર છે? હવે અહીંયા આપણે એમ કીધું કે ઓછામાં ઓછું 51% મૂડી સરકાર હસ્તક. તો સરકાર એટલે કઈ સરકાર? કાં તો કેન્દ્ર સરકાર પણ હોઈ શકે, કેન્દ્ર સરકાર હસ્તક હોય તો પણ ભલે, રાજ્ય સરકાર હસ્તક હોય તો પણ ભલે, કેન્દ્ર અને રાજ્ય સરકાર બંનેની સંયુક્ત રીતે 51% થતી હોય તો ભલે, અને બે કે તેથી વધુ રાજ્ય સરકારની પણ સંયુક્ત રીતે 51% કરતાં વધુ થતી હોય તો ભલે. સરકાર હોવી જોઈએ, પછી કેન્દ્ર હોય, રાજ્ય હોય, કેન્દ્ર રાજ્ય હોય કે બે કે તેથી વધુ રાજ્ય સરકારો હોય. બરાબર? પણ મૂડી કેટલી થવી જોઈએ? 51% મિનિમમ, તો એને સરકારી કંપની કહેવાય. સરકારી કંપનીના શેર રાષ્ટ્રપતિના નામે ધારણ કરેલા હોય છે. રાષ્ટ્રપતિ, પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા, ભારતના જે રાષ્ટ્રપતિ છે એના નામે સરકારી કંપનીના શેર ધારણ થતા હોય છે. હવે લાક્ષણિકતા જોઈએ સરકારી કંપનીની, તો સરકારી કંપનીની લાક્ષણિકતા છે અસ્થામુખ ઓવસ મુનિ. ચાવી છે એની. બરાબર છે? લાક્ષણિકતાની ચાવી શું છે? અસ્થામુખ ઓવસ મુનિ. હવે એટલે અલગ અસ્તિત્વ. આપણે જોઈએ છીએ ભાઈ આ સરકારી કંપની છે અને કંપનીનું લાક્ષણિકતા આપણે અગાઉ ભણી ગયા હતા, યાદ હોય તો, કે કંપની સ્થાપના થતાં અલગ અસ્તિત્વ ધરાવે છે. એટલે કે કંપની એના સભ્યો કરતાં કાયદેસરનું અલગ વ્યક્તિત્વ ધરાવે છે. કંપની કરાર કરી શકે, કંપની કોઈ બીજા ઉપર દાવો માંડી શકે, કંપની મિલકત ખરીદી શકે. ટૂંકમાં એક વ્યક્તિ ગમે તે જે કાર્ય કરી શકતો હોય બધા કાર્ય કંપની કરી શકે. આમ કંપની એ કાયદેસરનું અલગ અસ્તિત્વ ધરાવે છે. તો સૌથી પહેલો મુદ્દો સરકારી કંપનીનો કાયદેસરનું અલગ અસ્તિત્વ અથવા અલગ અસ્તિત્વ. બીજું, સ્થાપના. તો આપને ખબર છે સરકારી કંપનીની સ્થાપના કોના અનુસાર થાય છે? તો કે કંપની ધારાની જોગવાઈ અનુસાર સરકારી કંપનીની સ્થાપના થતી હોય છે. બરાબર? તો સ્થાપના કોના અનુસાર? તો કે કંપની ધારાની જોગવાઈ અનુસાર સરકારી કંપનીની સ્થાપના થતી હોય છે. ત્રીજું, મૂડી. તો આપણે વ્યાખ્યામાં જ જોયું કે ઓછામાં ઓછી 51% કે તેથી વધુ મૂડી કોના હસ્તક હોય છે? સરકાર હસ્તક હોય છે. બરાબર છે? તો સરકારી કંપનીમાં ઓછામાં ઓછી 51% કે એનાથી વધારે મૂડી કોણ લાવતું હોય છે? સરકાર લાવતી હોય છે. બરાબર છે? કર્મચારીની નિમણૂક. હવે સરકારી કંપનીના કર્મચારીઓ છે એની નિમણૂક કંપનીએ
પોતે નક્કી કરેલ નિયમો અનુસાર થાય. દરેક સરકારી કંપની પોતાના કર્મચારીની નિમણૂક માટેના નિયમો પોતે એટલે જાતે નક્કી કરતી હોય. ફોર એક્ઝામ્પલ, ઓએનજીસી એક સરકારી કંપની છે, તો ઓએનજીસી પોતાની કર્મચારી માટેના નિયમો પોતે જાતે નક્કી કરતી હોય છે. એ રીતે બીએસએનએલ સરકારી કંપની છે, તો બીએસએનએલ પોતાના કર્મચારી માટેના નિયમો જાતે નક્કી કરતી હોય છે. એ ઉપરાંત એનટીપીસી એ પણ સરકારી કંપની છે, તો એનટીપીસી પણ પોતાના કર્મચારી માટેના નિયમો જાતે નક્કી કરતી હોય છે. આમ દરેક સરકારી કંપની પોતે નક્કી કરેલા નીતિ નિયમો અનુસાર કર્મચારીની નિમણૂક કરતી હોય છે, એટલે કે કર્મચારીઓને નોકરી પર રાખતી હોય છે. પાંચમું, ઓડિટરની નિમણૂક. ઓડિટર કોને કહેવાય? તો સરકારી કંપનીના હિસાબોની તપાસ કરનાર વ્યક્તિ, એને આપણે ઓડિટર કહીએ છીએ. હવે કંપની ધારા મુજબ સરકારી કંપનીને હિસાબો રાખવાના અને એના ઓડિટના નિયમ અને વિધિમાંથી મુક્તિ મળી છે. બરાબર છે? ફરી એકવાર બોલું છું. કંપની ધારા મુજબ સરકારી કંપનીને હિસાબો રાખવાનું અને હિસાબોના ઓડિટ કરવાનું જે નિયમ કે વિધિ છે એમાંથી મુક્તિ મળી છે, એમાંથી સરકારે મુક્તિ આપી છે. પરંતુ આમ છતાંય કદાચ કોઈ સરકારી કંપનીના હિસાબોનું ઓડિટ કરાવવાનું થાય તો એ ઓડિટરની નિમણૂક કોણ કરે છે? તો કે સરકાર કરે છે. અને સરકાર ઓડિટરની નિમણૂક કરે છે. આ ઓડિટર શું કામ કરશે? ઓડિટર એ સરકારી કંપનીના હિસાબોની તપાસ કરશે. હિસાબોની તપાસ કર્યા પછી એ જે અહેવાલ તૈયાર કરે, એટલે કે સરકારી કંપનીના હિસાબોની તપાસ કર્યા પછી ઓડિટર જે અહેવાલ તૈયાર કરે છે, એ ઓડિટરનો અહેવાલ સંસદ કે વિધાનસભામાં રજૂ કરવામાં આવે છે. ઓડિટરના અહેવાલમાં સ્પષ્ટ લખેલું હોય કે ભાઈ હિસાબોની તપાસ કરતા કદાચ જો હિસાબોમાં 100 કરોડ 200 કરોડ 500 કરોડનો ગોટાળો બહાર આવે છે તો પણ એ ઓડિટર એના અહેવાલમાં સ્પષ્ટ જણાવશે કે ભાઈ ઓએનજીસી કંપનીના હિસાબોની ઓડિટ કરતાં મને 500 કરોડ રૂપિયાની ગોટાળો માલુમ પડે છે, અને આવો અહેવાલ તમારે સંસદ કે વિધાનસભામાં રજૂ કરવાનો થાય છે. આગળ છઠ્ઠું, વહીવટ. તો સરકારી કંપનીનો વહીવટ કોના અનુસાર થતો હોય છે? તો કે કંપની ધારાની જોગવાઈ અનુસાર થતો હોય છે. બરાબર? પરીક્ષામાં આપને પૂછાય કે સરકારી કંપનીનો વહીવટ કોના અનુસાર થાય? તો કે કંપની ધારાની જોગવાઈ અનુસાર સરકારી કંપનીનો વહીવટ થતો હોય છે. પછી આગળ સભ્યોની નિમણૂક. તો સરકારી કંપનીમાં જે સંચાલક મંડળ હોય એ સંચાલક મંડળના બધા સભ્યોની નિમણૂક સરકાર કરે છે. બરાબર છે? સરકારી કંપનીમાં બહુમતી એટલે કે 51% કરતાં વધુ શેર સરકારના છે, પરિણામે સંચાલક મંડળના બધા જ સભ્યોની નિમણૂક સરકાર કરે છે. એટલે કે સંચાલક મંડળના સભ્યો કોના દ્વારા નિમણૂક કરવામાં આવતા હોય છે? સરકાર દ્વારા. આઠમું, મૂડી મેળવવાની વ્યવસ્થા. બરાબર? તો સરકારી કંપની મૂડી ક્યાંમાંથી મેળવે? તો સરકારને ફાળવેલા શેરમાંથી. આ ઉપરાંત ખાનગી ક્ષેત્રને એટલે કે ખાનગી કંપનીઓને ફાળવેલા શેરમાંથી મૂડી મેળવતી હોય છે. આ ઉપરાંત પણ જો સરકારી કંપનીને ક્યારેક મૂડીની અછત સર્જાય તો એ જાહેર જનતાને શેર બહાર પાડીને પણ મૂડી મેળવી શકે છે. બરાબર? આમ સરકારી કંપની મૂડી 3 જગ્યાએથી મેળવે. પેલું ખાનગી શેર ધારકો પાસેથી, સરકારને ફાળવેલી મૂડીમાંથી અને જાહેર જનતા પાસેથી મેળવી શકે છે. નીતિ વિષયક નિર્ણયો. તો સરકારી કંપનીના નીતિ વિષયક એટલે કે મહત્વના નિર્ણયો સંબંધિત પ્રધાન દ્વારા લેવામાં આવતા હોય છે. સંબંધિત પ્રધાન અથવા તો સરકારી કંપનીના નીતિ વિષયક નિર્ણયો સંબંધિત ખાતાના પ્રધાન અથવા સંબંધિત ખાતાના મંત્રી દ્વારા લેવામાં આવતા હોય છે. બરાબર? તો આ હતા સરકારી કંપનીની લાક્ષણિકતાઓ. મુદ્દા ફરી એકવાર રિપીટ કરીએ. અસ્થામુખ ઓવસમુનિ. અ એટલે અલગ અસ્તિત્વ, સ્થા એટલે સ્થાપના, મુ એટલે મૂડી, ક એટલે કર્મચારીના નિમણૂક, ઓ એટલે ઓડિટરની નિમણૂક, વ એટલે વહીવટ, સ એટલે સભ્યોની નિમણૂક, મુ એટલે મૂડી મેળવવાની વ્યવસ્થા અને ની એટલે નીતિ વિષયક નિર્ણયો. તો આ હતા સરકારી કંપનીની લાક્ષણિકતાઓ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરો. સાથે સાથે યુથ એજ્યુકેશનની એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું ભૂલશો નહીં, જેથી વિડીયોની સાથે સાથે એના રિલેટેડ મટીરિયલ પણ તમે સરળતાથી મેળવી શકો. આભાર. જય હિન્દ.